હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તામાં ઝટપટથી ફક્ત 10 જ મિનિટમાં બનાવીને ખાઈ શકાય એવી ક્રિસ્પી ટોસ્ટેડ સેન્ડવિચ, જે બનાવવામાં ખૂબ જ સરળ છે. આ સેન્ડવિચને તમે કેચઅપ, ગ્રીન ચટણી કે પછી ચા સાથે સાંજના નાસ્તામાં એન્જોય કરી શકો છો. ખાવામાં આ સેન્ડવિચ એકદમ ટેસ્ટી લાગે છે. તો ચલો ફટાફટ એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે સેન્ડવિચનું સ્ટફિંગ બનાવીશું. એ માટે એક બાઉલમાં એક મોટી સાઇઝના બાફેલા બટાકાનો આપણે માવો લેવાનો છે. 150 ગ્રામનો એક મોટો બટાકો લઈને એને બાફીને મેં મેશ કરીને લીધો છે. 5 ચમચી હળદર ઉમેરીશું. સાથે જ એમાં અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલા ફ્રેશ વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું, જેમાં 5 થી 6 લસણની કળી, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 1 નંગ તીખું લીલું મરચું લઈને મેં વાટી લીધું હતું. 2 ટેબલસ્પૂન લીલા ધાણા ઉમેર્યા છે. અડધી ચમચી મેં એમાં આમચૂર ઉમેર્યો છે. સ્વાદ મુજબ થોડું મીઠું ઉમેરીશું અને બધી જ વસ્તુને બરાબર આપણે ચમચીથી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું જે સ્ટફિંગ છે એ રેડી થઈ ગયું છે. હવે એક નાની કટોરીની અંદર આપણે 1/4 કપ જેટલો બેસન લઈ લઈશું. એની અંદર આપણે સ્વાદ મુજબ 2 થી 3 ચપટી મીઠું અને 2 થી 3 ચપટી જેટલી હળદર ઉમેરવાની છે. 2 ટેબલસ્પૂન એમાં આપણે પાણી ઉમેરી દઈએ. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને મીડિયમ કન્સિસ્ટન્સીની આપણે ગાંઠ વગરની સ્મૂધ સ્લરી રેડી કરવાની છે. તો બરાબર મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો આ જે સ્લરી છે અહીંયા ઘણી વધારે પડતી ગાઢી છે. તો 1/2 ટેબલસ્પૂન પાણી એમાં હું બીજું એડ કરું છું અને ફરીથી આને આપણે સરસ મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી આ સ્લરી રેડી છે. આ રીતની સ્મૂધ સ્લરી હોવી જોઈએ. હવે અહીંયા મેં 2 નંગ બ્રાઉન બ્રેડ સ્લાઇસ લઈ લીધી છે. એના ઉપર આપણે ગ્રીન તીખી ચટણી જે આવે એ એપ્લાય કરી દઈશું. બંને બ્રેડ સ્લાઇસ ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી દેવાની છે. અને અહીંયા આ સેન્ડવિચ થોડી હેલ્ધી રાખવા માટે મેં અહીંયા બ્રાઉન બ્રેડનો યુઝ કર્યો છે. તમે ચાહો તો વ્હાઇટ બ્રેડ સ્લાઇસ પણ લઈ શકો છો. હવે એની ઉપર આપણે ટોમેટો કેચઅપ એપ્લાય કરી લઈશું. બંને સ્લાઇસ ઉપર આપણે ટોમેટો કેચઅપ એપ્લાય કરી દેવાનો છે. અને ગ્રીન ચટણીની જો રેસીપી તમારે જોવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. હવે આપણે જે બટાકાનું સ્ટફિંગ રેડી કર્યું હતું એ આપણે બંને બ્રેડ સ્લાઇસ ઉપર સ્પ્રેડ કરી દઈશું. સારું એવું લેયર આપણે બટાકાનું જે સ્ટફિંગ છે એનું સ્પ્રેડ કરવાનું છે. અને આ સ્ટફિંગ દેખાવમાં એકદમ સિમ્પલ લાગે છે, પણ ખાવામાં એટલું ચટપટું છે કે આ સેન્ડવિચ તમે ખાશો તો ખાતા રહી જશો. હવે આપણે જે બેસનની સ્લરી રેડી કરી હતી એ આપણે આખા સ્ટફિંગ ઉપર ઇવનલી સ્પ્રેડ કરી દઈશું. બંને બ્રેડ સ્લાઇસ ઉપર ઇવનલી આપણે આ જે સ્લરી છે સ્પ્રેડ કરી દેવાની છે. કોઈ પણ ભાગ રહી ના જવો જોઈએ. અને સ્લરી જે છે એકદમ વધારે પડતી ગાઢી ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું. મીડિયમ પતલી કન્સિસ્ટન્સી રાખી છે. આનાથી પતલી કરશો તો પણ ચાલી જશે. તવો પણ મેં ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી જ દીધો છે. તો તવો ગરમ થઈ જાય એટલે એના પર આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને સરસ આપણે તવા ઉપર સ્પ્રેડ કરી દઈશું આ રીતે. હવે આપણે જે બંને સેન્ડવિચ રેડી કરી છે એ આપણે તવા ઉપર મૂકવાની છે. તો જે આપણે સ્લરી બેસનની લગાવી હતી એ ભાગ આપણે આ રીતે ઊંધો તવા પર મૂકીશું. અને 1 થી 1.5 મિનિટ માટે એકદમ ધીમા તાપે આ સેન્ડવિચને આપણે શેકાવા દેવાની છે. 1-1.5 મિનિટ થાય એટલે આપણે એને ફેરવવાની છે, પણ આપણે આ રીતે પહેલાં થોડું સાઈડ ઉપર તેલ લગાવી દઈશું. અને તેલ એડ કર્યા પછી આપણે આ રીતે સેન્ડવિચને બીજી બાજુ ફેરવી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી શેકાઈ ગઈ છે. નીચેથી પણ ધીમા તાપે આ સેન્ડવિચને આપણે 1-1.5 મિનિટ માટે શેકાવા દઈએ. 1-2 મિનિટ થાય એટલે નીચેથી પણ આપણી સેન્ડવિચ સરસ શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો બંને સેન્ડવિચને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. ફક્ત 10 જ મિનિટમાં આ ટેસ્ટી આલુ ટોસ્ટ સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આ સેન્ડવિચને આપણે કટ કરી લઈએ. જ્યારે પણ ઘરમાં બટાકાવડા બનાવ્યા હોય તો એ માવો પણ તમે આમાં યુઝ કરી શકો છો, કે બટાકાની સૂકી ભાજી વધી હોય તો એને પણ તમે મેશ કરીને એઝ અ સ્ટફિંગ આ સેન્ડવિચમાં યુઝ કરી શકો છો. તો અહીંયા સેન્ડવિચ મેં કટ કરી લીધી છે. બધી જ સેન્ડવિચને આપણે આ જ રીતે સર્વ કરી લઈએ. એ પછી આપણે થોડા ટોમેટો કેચઅપથી એને ગાર્નિશ કરી લઈશું. કેચઅપને અહીંયા મેં પાઇપિંગ બેગમાં ભરી લીધો છે. થોડા ઝીણા સમારેલા લીલા ધાણા પણ એડ કરી દઈએ. તો જો આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો.